કઈ છે નહીં. ઓકે, હવે બે સ્ટ્રો નો યુઝ કરીને આપણે ન્યૂટનના લો યુઝ કરીને કેવું રમકડું બને જોજો ને. કેવું ફરે છે ને, શાનાથી ફરે છે? અહીંથી તમારી એર જાય છે, એ બ્લો થઈને અહીંથી બહાર નીકળે છે. ઓકે, તો એર અહીંથી બહાર નીકળે છે તો ફોર્સ કઈ બાજુ લાગે છે? આ બાજુ. તો જોજો એ રીતે ફરશે ને. પછી કોઈ ચૂકું કે મારે આ બાજુ ના જોઈએ, મારે તો આ બાજુ જોઈએ, તો શું કરવાનું? આની દિશા બદલી દેવાની. હવે જોજો સેમ લો.